Good morning, students. This is the last lecture for this topic, right? Basic techniques in a botany, and already we have completed techniques of nursery, like grafting and the layerings, right? And in a grafting, we have learned about two different methods: whip and tongue methods and cleft methods, right? And in the layerings we have learnt about simple air and the simple layerings and the air layerings, right? So both methods are the placed in the layerings, right? And this grafting and the layerings both is technique of the nursery. And why these methods we can use? Because of the vegetative propagations, right? આપણે આ મેથડની મદદથી વેજીટેટિવ પ્રોપગેશન છે એ વધારી શકીએ છીએ, રાઈટ? એન્ડ બંને મેથડ્સની અંદર એમાં પણ સ્પેસિફિક આપણે જે ગ્રાફ્ટની વાત છે, તો ગ્રાફ્ટની અંદર આપણે ડિઝાયર કેરેક્ટરિસ્ટિક્સ જે હોય છે એ આપણે ન્યૂ પ્લાન્ટ્સની અંદર લાવી શકીએ છીએ. લાઈક કોઈ એક પ્લાન્ટ છે, જેમ કે એક સફરજનની એક સ્પીસીસ છે જે ઓલરેડી આપણે એને રૂટ સ્ટોક તરીકે લેવાના છીએ. હવે એ જે રૂટ સ્ટોક તરીકે તમે જે સફરજન લેશો એ સફરજન એટલા બધા સ્વીટ નથી, પણ એની સાઇઝ મોટી છે. પણ તમે એવી વેરાયટી ચોઈસ કરો કે જેમાં સ્વીટનેસ વધારે છે, તો તમે એ ટ્રીનું જે સાયોન છે એ પ્રિપેર કરીને આ રૂટ સ્ટોક સાથે બાઇન્ડ કરી દો, જોઈન્ટ કરી દો, તો આવનારી જે પ્લાન્ટ સ્પીસીસ છે એની અંદર તમને બંનેના કેરેક્ટરિસ્ટિક્સ છે એ જોવા મળે. કારણ કે આપણને ખ્યાલ છે કે ગ્રાફ્ટિંગ જે છે એ આપણે સિમિલર જીનસ બટ ડિફરન્ટ સ્પીસીસની અંદર સૌથી વધારે સક્સેસફુલી કરી શકીએ છીએ, રાઈટ? તો આ રીતના મેં જસ્ટ એક્ઝામ્પલ આપ્યું છે એપલનું, રાઈટ? પણ કોઈ પણ નર્સરી ટેકનિક છે, લાઈક layering, cutting, right, micro propagations, and then the grafting, these all are the only the methods of the nursery technique, and basically we can use this technique for the purpose of the vegetative propagations, right? અને આપણે એનાથી ડિઝાયર્ડ કેરેક્ટરિસ્ટિક્સ, આપણને જે કેરેક્ટરિસ્ટિક્સ જોઈએ છે એ કેરેક્ટરિસ્ટિક્સ આપણે ઓબ્ટેન્સ કરી શકીએ છીએ, રાઈટ? So let's moving on this topic, right? And what is the advantage of the nursery techniques? And this all the techniques, not only the grafting or the cutting, this all type of the nursery techniques, what kind of the advantage, right? So this is the last lecture for this unit, right? કારણ કે બે ટોપિક ઓલરેડી આપણે સ્ટડી કરી ગયા છીએ, ખાલી એક જ ટોપિક બાકી હતો. સો લેટ સ્ટાર્ટ એડવાન્ટેજ. સો ફર્સ્ટ ઇઝ ડ્રાફિંગ. આઈએનજી કાઢી નાખો તો શું થાય? ડ્રાફ્ટ પીરિયડ. યાદ કરો, ડ્રાફ્ટ એટલે શું કે કોઈ પ્લાન્ટ્સ એવો છે કે જે અનફેવરેબલ કન્ડિશનની અંદર પણ ડેવલપ થઈ શકતો હોય. અનફેવરેબલ કન્ડિશન સ્પેશિયલી વોટર કન્ટેન્ટ ઓછું હોય, ડ્રાફ્ટ પીરિયડ ચાલતો હોય, રાઈટ? ઓછા વોટરની અંદર પણ સર્વાઈવ કરી શકતો હોય, એકદમ કોલ્ડ ટેમ્પરેચર હોય તો પણ સર્વાઈવ કરી શકતો હોય, તો એવાની વાત થાય છે. તો ટોલરન્સની સામે પણ એક રેઝિસ્ટ કરવું એ પ્લાન્ટ્સની એક કેરેક્ટરિસ્ટિક છે. બધા પ્લાન્ટ્સ છે એ કોઈ પણ કન્ડિશન્સની અંદર સર્વાઈવ ના થઈ શકતા હોય, રાઈટ? પણ અમુક એવી પ્લાન્ટની સ્પીસીસ છે કે જે કોલ્ડ ટોલરન્સ છે, સોલ્ટ ટોલરન્સ છે, એની સામે ફાઇટ કરી શકતો હોય, દેટ મીન્સ રેઝિસ્ટ કરી શકતું હોય છે, રાઈટ? So to induce the drafting or the cold tolerance, induced આપણે એને ઇન્ડ્યુસ કરી શકીએ છીએ, the characteristics of the science. So માની લ્યો કોઈ એવો પ્લાન્ટ સ્પીસીસ છે કે જેની પાસે ડ્રાફિંગના આ કેરેક્ટરિસ્ટિક્સ હોય છે, તો તમે એનું સાયન્સ પ્રિપેર કરી શકો છો. એન્ડ now is one example, only the examples, right? Most apple trees is a modern orchids are the grafted. અને મોડર્ન ટેકનિકની અંદર એપલ ટ્રીઝ જે છે એ બધાને ગ્રાફ્ટ કરવામાં આવે છે.
So is this graft is a draft or the semi draft, right? It is planted at a high density. કા પૂરેપૂરું ડ્રાફ્ટ હોય અથવા તો અડધું ડ્રાફ્ટ હોય, અડધું ડ્રાફ્ટ ના હોય, દેટ મીન્સ અ સેમી ડ્રાફ્ટ, રાઈટ? તો એવી રીતના ઘણા મોટા ડેન્સિટીની અંદર આપણે એપલનું જે છે ડ્રાફ્ટ કરીએ છીએ. સો દે પ્રોવાઈડ મોર ફ્રૂટ્સ પર યુનિટ ઓફ ધ લેન્ડ. તો આની મદદથી શું થાય છે કે નાના યુનિટની અંદર આપણે હાઈ ક્વોલિટીવાળા અને વધારે ઈલ્ડ જે છે એ આપણે મેળવી શકીએ છીએ. સો કેર ધ મસ્ટ બી ટેકન વેન ધ પ્લાન્ટિંગ ધ ડ્રાફ્ટ ઓફ ધ સેમી ડ્રાફ્ટ ટ્રી. અને આ જે ડ્રાફ્ટ જે છે એનું મેન્ટેનન્સ કરવું બહુ જ ઇમ્પોર્ટન્સ હોય છે. ઇફ સચ અ ટ્રી ઇઝ પ્લાન્ટેડ વિથ ગ્રાફ્ટ બિલો ધ સોઇલ્સ. હવે આનું જે ગ્રાફ્ટિંગ છે એ સોઇલ્સના નીચેના ભાગમાં હોય છે, રાઈટ? તો ઓબ્વિયસલી જે સાયન હશે, સાયનમાંથી પણ રૂટ છે એ ડેવલપ થશે. સો દેન ધ સાયન પોર્શન્સ કેન ઓલ્સો ગ્રો ધ રૂટ્સ. સાયન જ એક એવો પાર્ટ છે કે જે એમાંથી રૂટ ગ્રો કરી શકે છે. એન્ડ ધ ટ્રીઝ વિલ સ્ટીલ ગ્રો ઇટ્સ અ સ્ટાન્ડર્ડ સાઇઝ. નાઉ એઝી ટુ પ્રોપોગેશન્સ. આપણે નર્સરી ટેકનિકની મદદથી પ્રોપોગેશન જે ઇઝીલી કરી શકીએ છીએ. અને સ્પેસિફિક જે કટિંગની મેથડ જે હોય છે, યસ આઈ નો વી આર ધ નોટ સ્ટડી ઓફ ધ કટિંગ ઇન ધ ડિટેલ્સ, રાઈટ? બટ કટિંગની જે મેથડ્સ હોય છે એનાથી આપણે વેજીટેટિવ પ્રોપોગેશન રેટ જે હોય છે એ આપણે હાઈ કરી શકીએ છીએ, રાઈટ? So the scion is difficult to propagate vegetatively by other means such as by the cutting. Cutting methods થી આપણે આ વસ્તુ કરી શકીએ છીએ. So in this case, cutting of the easily rooted plants are the used to provide a root stock. And in the some case, the scions may be easily propagated. But grafting may still be used because it is commercially the most cost effective way of the raising of particular type of the plants. Now third one is hybrid. તો આપણને ખ્યાલ છે કે આપણે હાઇબ્રિડ વેરાયટીઝ છે એ પણ બનાવી શકીએ છીએ, રાઈટ? So to speed the maturity of the towards the in the fruits trees, breeding the programming, જે fruit trees જે છે અથવા તો flowering જે plants છે એનું સૌથી વધારે આપણે શું કરી શકીએ છીએ? ગ્રાફ્ટિંગ કરી શકીએ છીએ. અને hybrid seedlings may take 10 or the more years to flowers and the fruitings on the root. જે હાઇબ્રિડ સીડલિંગ જે હશે એને તો ફ્રૂટિંગ્સ અને ફ્લાવરિંગ એના પોતાના દમ ઉપર આવતા 10 અથવા 10 કરતાં વધારે યર્સ છે એ લાગી જતો હોય છે, રાઈટ? બટ ગ્રાફ્ટ કેન રિડ્યુસ ધ ટાઈમ. હવે ગ્રાફ્ટિંગ કરવાથી શું ફાયદો થાય કે આ ટાઈમ જે છે એને આપણે રિડ્યુસ કરી શકીએ છીએ. એમાં આટલા વર્ષ લાગે નહીં. તમને ખ્યાલ છે કે આંબો છે, આંબાને ઉગાડો તમે અને પોતાના રૂટ્સ છે એ ડેવલપ થાય, રાઈટ? તો એ પ્લાન્ટ્સ મોટો થાય 5 વર્ષ 6 વર્ષ 7 વર્ષ પછી એમાં ફ્લાવરિંગ અને ફ્રૂટિંગ્સ એ આપણને જોવા મળશે. બટ વી કેન યુઝ ધ ગ્રાફ્ટ ઓફ ધ મેંગો એન્ડ ધ એપલ્સ એક્સેટ્રા ફ્રૂટિંગ ટ્રીઝ. સો ઇન દેટ કેસ ફ્રૂટિંગ એન્ડ ધ ફ્લાવરિંગ સિઝન્સ વી કમ ઇન ધ અર્લિયર, રાઈટ? જેના વર્ષ જે હશે એ ઓછા થઈ જશે. In this case, we have the flower and the fruitings are the almost 2 years or the 3 years, right? So this time we can these times are the reduced, right? Then the next one is hardiness. Science has a weak root, or the root of the stalk plants have a root tolerant of the difficult conditions. જો એવા કોઈ પ્લાન્ટ્સ હોય કે જે ડિફિકલ્ટ કન્ડિશન્સ આવતી હોય તો એના રૂટ છે એ વીક હોય છે, રાઈટ? કે એની સામે ટોલરન્ટ ના કરી શકે. જો જેના પ્લાન્ટ્સના રૂટ છે વીક હોય એની વાત થાય છે. લાઈક એક્ઝામ્પલ, ધીસ વેસ્ટર્ન ઓસ્ટ્રેલિયન પ્લાન્ટ્સ ઇઝ સેન્સિટિવ ટુ ધ ડાય બેક ઓન હેવી સોઇલ્સ. હેવી બેક સોઇલ્સ હોય તો એના રૂટ છે એ થોડા કેવા થઈ જાય છે?
ડાયબેક થઈ જાય છે, તે મરવા ઉપર આવી જતા હોય છે, રાઈટ. અને આ જ પ્રકારની સિચ્યુએશન તમે જો અર્બન ગાર્ડનિંગ કરતા હોય તો એની અંદર તમે કોઈ પ્લાન્ટ્સને ગ્રો કરાવ્યો હોય અને પાણી જોજો વધારે નાખી દો એટલે ખબર પડે શું થાય કે પ્લાન્ટ્સ વિલ બી ડાય. પ્લાન્ટ્સ એ ધીરે ધીરે સુકાવા લાગશે, કારણ કે એનું પાણીનું કન્ટેન્ટ છે એ વધી ગયું, તો વોટર સ્ટ્રેસ છે વધી જશે, તો એનાથી પ્લાન્ટ છે એ કેવો થઈ જશે, ડેડ થઈ જશે. લાઇક ધીસ સ્પીસીસ ગ્રાવેલિયા અને યુકેલિપ્ટસ, રાઈટ. આ બંને સ્પીસીસ એવી છે કે એ એના અમુક જ એરિયાસ પ્રમાણે જે શું થાય છે, ડેવલપ થશે, રાઈટ. કોઈ પણ જગ્યાએ આ બંને ડેવલપ થશે નહીં, પણ હા એ પણ છે કે યુકેલિપ્ટસ છે તો તમને પાણી ઓછું હોય એવી કન્ડિશન્સમાં પણ જોવા મળી જશે, રાઈટ. એન્ડ ધેન નેક્સ્ટ વન ઇઝ સ્ટ્રેન્થ. So to provide a strong tall trunk for the certain ornamental shrub or the tree, આપણે જે ઓર્નામેન્ટલ પ્લાન્ટ્સ હોય છે એને આપણે સ્ટ્રોંગનેસ જે છે એ આપણે એની ઇન્ક્રીઝ કરી શકીએ છીએ. In this case, a graft is made at a desired height on the stock plants with a strong stem. હવે આપણે ઓર્નામેન્ટલ પર્પઝ તરીકે યુઝ કરીએ છીએ તો ઓબ્વિયસલી આપણે એની સાઇઝ જોવાના છીએ, કેવું દેખાય છે બધું જોવાના છીએ, કેટલો સ્ટ્રોંગ છે કેટલો વીક છે, ઓબ્વિયસલી, રાઈટ. તો જે આપણે ઓર્નામેન્ટલ પર્પઝથી જે પ્લાન્ટ્સ ગ્રો કરવા હોય તો એનો સ્ટોક અને સાયન જે છે એ કેવો સિલેક્ટ કરવો પડે. તો સ્ટોક ઓબ્વિયસલી કેવો હોવો જોઈએ, સ્ટ્રોંગ હોવો જોઈએ, રાઈટ. અને એનું સ્ટેમ તમે જે હશે એ પણ કેવા હોવા જોઈએ, સ્ટ્રોંગ હોવા જોઈએ. તો જેની મદદથી ઓર્નામેન્ટલ પર્પઝ ઉપર આપણે જે કટિંગ કરવા હોય છે ટ્રીના એ સારી રીતના કરી શકીએ છીએ. લાઈક તમને ખ્યાલ હોય તો અમુક પ્લાન્ટ છે એ ગ્રાફ્ટિંગ કરીને એટલી એની હાઇટ લઈ લીધી હોય કે ઓર્નામેન્ટલ પ્લાન્ટ જે છે 7 ફૂટ 6 ફૂટ ત્યાં એની આસપાસ આવીને એનો ગ્રોથ છે અટકી જતો હોય છે, રાઈટ. ઘણા બધા એવા બધા ટ્રીઝ અત્યારે તમને જોવા મળશે. So this is used to raise the standard rows, which are the rows, the bushes on the high stem. કોઈ સ્ટ્રોંગ સ્ટેમ હશે તેના પર તમને રોઝના ગુચ્છા પણ અત્યારે જોવા મળશે. And it is also used for the some ornamental trees such as a certain weeping cherry. તમે ચેરીસ છે, ચેરીસ પણ જોઈ હશે તમને ગ્રુપની અંદર, એક ઘણા બધા માસની અંદર એક જ સ્ટેમ એક જ ટ્વીગ ઉપર તમને જોવા મળે છે. સિંગલ ચેરીસની વાત થતી નથી, ચેરીસ પણ બંચની અંદર એક આવે છે. Now 6 is a disease and the pest resistance. હવે આપણને ખ્યાલ છે કે જે પ્લાન્ટ જે છે એ નોર્મલી આપણે ફિલ્ડ ઉપર ગ્રો કરાવીએ તો સોઇલ્સની અંદર સૌથી વધારે પેસ્ટ એન્ડ પેથોજન્સ છે એ હોય છે. અને જ્યારે ન્યુટ્રિશન્સ છે રૂટ જ્યારે સોઇલમાંથી એબ્ઝોર્બ કરતું હોય ત્યારે ન્યુટ્રિશન્સ એન્ડ વોટરની સાથે સાથે આ જે પેસ્ટ એન્ડ ડિસીઝ પેથોજન જે છે એ બંને પણ એની સાથે સાથે એન્ટર થતા હોય છે. તો ઘણા બધા એન્ડોક્રાઇન ડિસીઝીસ એની અંદર આપણને જોવા મળતી હોય છે. તો એની સામે પણ રેઝિસ્ટ વેરાયટી આપણે બનાવી શકીએ છીએ. So in these areas where the soils borne the pest or the pathogen, right, and would prevent the successfully planting of the desired cultivars, and the use of the pest disease and the tolerant rootstocks allows the productions from the cultivars that would to otherwise unsuccessfully. Repair, પ્લાન્ટ્સને આપણે રિપેર પણ કરી શકીએ છીએ, રાઈટ. So to repair the damage of the trunk of the tree that would prohibit nutrient flow. હવે કોઈ પ્લાન્ટ્સ છે એની અંદર માની લ્યો બ્રેક થયું હોય, કોઈ ઇન્જરીઝ થઈ હોય, બરાબર. તો એ ઇન્જરીઝ થાય એટલે જે એનો ફ્લો હોય ન્યુટ્રિશન ફ્લો એ કેવો થઈ જશે, અટકી જશે. તેવા ટાઈમે જો આપણે એને સ્ટ્રીપિંગ કરીએ એને ત્યાં પાટાપિંડી જેવું કરી નાખીએ તો એ ફ્લો છે એ પાછો ચાલુ થઈ જાય. અને આવી વસ્તુ છે આજે સચ એઝ અ સ્ટ્રીપિંગ ઓફ ધ બાર્ક બાય ધ રોડન્ટ that are completely griddle the trunks. એ ઘણી વખત જે ઉંદર છે, રોડન્ટ ધેટ મીન્સ ઉંદર, આ ઉંદર છે એ બાર્ક જે હોય છે ત્યાં તમને એક ગ્રીડલ્સ કરી નાખતો, એક નાનકડો ખાંચા કરી નાખતા હોય, રાઈટ. તો એનાથી શું થાય છે કે બાર્ક છે એ ડેમેજ થશે.
તો એને પણ આપણે રિપેર કરવી પડે. In this case, a bridge graft may be used to connect tissue, receiving flow from the root to tissue. And the root to tissue above the damage that have been saved from the flow. હવે તમને ખ્યાલ હશે કે પ્લાન્ટને પણ ઇન્જરીઝ થતી હોય છે, રાઈટ. હવે પ્લાન્ટને ઇન્જરીઝ થાય ને આપણે વુન્ડ કહેતા હોય, તો વુન્ડ હિલિંગ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, રાઈટ. જો વુન્ડ હિલિંગ ના થાય તો પૂરેપૂરો પ્લાન્ટ પણ ડેમેજ થઈ શકે છે. તો એના માટે ગ્રાફ્ટિંગ ને આ બધી નર્સરી ટેકનિક્સ જે છે એની મદદથી આપણે, કે ગ્રાફ્ટિંગ, લેયરિંગ કોઈ પણ હોય, જેની મદદથી આપણે શું કરી શકીએ છીએ કે આ જે રિપેર્સ છે પ્લાન્ટ્સને રિપેર પણ કરી શકીએ છીએ, રાઈટ. દેન આફ્ટર ધ પોલેન સોર્સ, સો ટુ પ્રોવાઈડ પોલિનાઇઝર્સ આપણે એને પ્રોવાઈડ કરી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ, in tightly planted or the broadly planted apple orchards of a single variety. એક જ સિંગલ વેરાયટીને આપણે જે એપલ ટ્રીઝ છે એને આપણે ગ્રો કરાવવા હોય, so limbs of the creme apples may be grafted at regularly spaced intervals onto trees down the rows, say the every fourth tree. હવે આની અંદર એવો પ્રેક્ટિકલ્સ કરવામાં આવે છે કે માની લ્યો કોઈ બે વેરાયટીઝ છે એને તમે ગ્રો કરાવો, પણ એ બે વેરાયટીઝની અંદરથી તમારે એક ટ્રીઝ એવો છે કે જેને તમારે 3 પ્લાન્ટે એને એડ કરવાનું થાય. સો ધીસ ટેક કેર ઓફ ધ પોલન્સ નીડ્સ એટ અ blossom times, yet does not confuse the pickers who might otherwise mix variety while the harvestings, as the mature crab apples are so distinct from the other apples variety. તો જ્યાં એપલની વેરાયટી જે હશે એ જ્યારે હાર્વેસ્ટ થશે ત્યારે તમને એની અંદર બંનેના જે કેરેક્ટરિસ્ટિક્સ છે એ ડિફરન્ટ જોવા મળશે. નાઉ ચેન્જિંગ ધ કલ્ટીવર્સ. To change the cultivars in the fruit orchards to a more profitable cultivars called the top working. Cultivars છે એને આપણે ચેન્જ કરી શકીએ છીએ, રાઈટ. And it may be faster to graft a new cultivar onto the existing limbs of the established tree than to replant and enter the orchard. ઘણી વખત આપણે એક જ ફેમિલી છે, એક જ જીનસ છે, પણ સ્પીસીસ છે ડિફરન્ટ હોય છે, તો એની મદદથી આપણે એક જ પ્લાન્ટ ઉપર આપણે ડિફરન્ટ ફ્રૂટિંગ જે છે એ આપણે લાવી શકતા હોઈએ છીએ, રાઈટ. સો મેન્ટેન ધ કન્સિસ્ટન્સી, ધીસ ઇઝ ધ લાસ્ટ એડવાન્ટેજ, રાઈટ, કે આપણે એને મેન્ટેન કરી શકીએ છીએ કે કોઈ પણ આપણે ફ્રૂટિંગ છે, ટ્રીઝ છે, એના ફ્લાવરિંગ જે છે એને પણ આપણે મેન્ટેન કરી શકીએ. માની લો તમારે એક જ પ્લાન્ટ ઉપર અત્યારે વ્હાઇટ અને પિંક ફ્લાવર લાવવા હોય તો ગ્રાફ્ટિંગની મદદથી લાવી શકીએ છીએ, રાઈટ. So apples are the notorious from the genetic variability, even the different the multiple characteristics such as the size, colors, flowers, fruit located on the same tree. એક જ ટ્રીઝની અંદર આપણે બધું લાવી શકીએ છીએ. ધીસ જસ્ટ ફોર ધ એક્ઝામ્પલ, આવું બધા પ્લાન્ટ્સની અંદર આપણને જોવા મળે જ છે હાલમાં. In the commercially farming industry, consistency is maintained by the grafting a scion with the desired fruit traits onto hardy stocks. અને આ ટાઈમે આપણે સાયોન છે એવા સિલેક્ટ કરવા પડે, રાઈટ. તો આપણો અહીંયા આ જે પોર્શન જે છે ટેકનિક્સ, નર્સરી ટેકનિક્સ વાળો એ અહીંયા પૂરો થાય છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જે 5th યુનિટની અંદર એડવાન્સ ટેકનિકમાં જે રિમોટ સેન્સિંગ વાળો જે પોઈન્ટ્સ બાકી છે એ આપણે જોવાના છીએ.